નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણીએ તો ગુજરાત સરકારે લીધો મહત્વનો નિર્ણય. ગુજરાત સરકારે વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. હવે મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા એક વોટ્સઅપ નંબર જાહેર કરાયો છે, જેના માધ્યમથી નાગરિકો મુખ્યમંત્રી કાર્યાલયનો સંપર્ક કરી શકશે. આ વોટ્સઅપ એપ નંબર દ્વારા વિવિધ રજૂઆત, અરજીઓ, ફરિયાદ સહિતની બાબતો સીએમ સુધી પહોંચાડી શકાય છે. માનનીય શ્રી મુખ્યમંત્રીના કાર્યક્રમના ઓફિશિયલ ફરિયાદ થઈ શકશે. મુખ્યમંત્રી કાર્યાલયના વોટ્સઅપ નંબર પરથી ઓટો જનરેટ મેસેજ મળશે. જે વોટ્સઅપ નંબર તમને હાલ આપ્યો છે તેમાં તમે મેસેજ કરી શકશો. વાહનને લઈને મહત્વના ટોલ ટેક્સને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. મંત્રી નીતિન ગડકરીએ વાહનોના ટોલને લઈને મહત્વની જાહેરાત કરી છે. દેશમાં આગામી 3 માસમાં નવા ટોલ પ્લાઝા નિયમ લાગુ થશે, જેમાં હવે 2 ટોલ ટેક્સ નાકા વચ્ચે ઓછામાં ઓછું 60 કિમીનું અંતર હશે. નજીકના એક ગામથી બીજા ગામમાં જતા હોય ત્યારે તેમને ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે. તેના ઉપર હવે રોક લાવવામાં આવશે અને નવો નિયમ આવશે. 3 મહિનામાં નવો નિયમ લાગુ પડવામાં આવશે. ઉત્તરાયણને લઈને સરકારની મહત્વની જાહેરાત છે. ઉત્તરાયણ દરમિયાન ઘાયલ થયેલા પક્ષીઓને સારવાર માટે ગુજરાત સરકારે સંવેદનશીલ પ્રયાસ કરુણા નિધિ અભિયાન 10 થી 20 જાન્યુઆરી 2023 ઘાયલ પક્ષી દેખાય તો ડાયલ કરો 1962 નંબર અથવા તો આ નંબર ઉપર વોટ્સઅપ નંબર ઉપર કોલ કરો અને કરુણા લખીને વોટ્સઅપ એપ કરો તો તમને કરુણાની એમ્બ્યુલન્સ ત્યાં આવી જશે અને તે પક્ષીઓને સારવાર પણ આપવામાં આવશે. આગળના અને મહત્વના સમાચાર જોઈએ તો રેલવે ટ્રેક પાસે પતંગ ઉડાડશો તો થશે 1 વર્ષની જેલ અથવા તો 1000 રૂપિયાની દંડ. રેલવે ટ્રેક પાસે પતંગ ઉડાડશો તો થશે. રેલવે વિભાગ ઉત્તરાયણ પર પતંગબાજોને રેલના પાટીથી દૂર રહેવાની ચેતવણી આપી છે. રેલવેએ જણાવ્યું હતું કે ઇલેક્ટ્રિક ટ્રેનના સંચાલન માટે તેની ઉપરવાસ ઇલેક્ટ્રિક વાયરનો 25,000 વોલ્ટનો વીજળી સપ્લાય કરવામાં આવે છે. આ વાયરોમાં દોરો ગૂંચવાઈ જવાથી મોટી સંખ્યામાં દુર્ઘટના થઈ શકે છે અને પતંગબાજો અકસ્માતનો ભોગ બની શકે છે. જો રેલવે ટ્રેક પાસે પતંગ ચગાવતા પકડાય છે તો ₹1000 અથવા તો 6 મહિનાની જેલની સજા કરવામાં આવશે. તેથી તમે પતંગ ઉડાડતા હોય તો તમે પણ રેલવે ટ્રેકથી આઘા રહેજો. જો દર્શક મિત્રો રોજે રોજના અને તાજા સમાચાર જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ 2 લાઇક બટન દબાવી દેજો, જેથી કરીને રોજના તાજા અને અગત્યના સમાચાર તમને મળ્યા રહે. ધન્યવાદ.